दर्शकार डीएन न्यूज में आपका स्वागत है। नजर करिए समाचार पर। श्री आर के पंथरोड साइंस कॉलेज धानेरा में वाटर एनालिसिस वर्कशॉप नो आयोजन करवामां आव्यो। पाणी ए हाइड्रोजनना बे अणु एक ऑक्सिजन अणु साथे मळीने पाणीनो परमाणु बनावे छे। आवा लाखो अणुओ एकबीजा साथे मळीने पाणीनो टीपू बनावे छे। पृथ्वीना 71% जेटला भागमां पाणी छे, ते पैकी 96.5% समुद्रनुं पाणी छे। पृथ्वी पर मात्र 1% जेटलुं पाणी एवुं छे जेनो उपयोग मानव जरूरियातो माटे थई शके छे अने मानव जीवन पाणी वगर अशक्य छे। તેમજ આ જે પીવા લાયક પાણી છે તેમાં ઘણા બધા ક્ષારો ઓગળેલા હોય છે। ટીડીએસનું પ્રમાણ વધુ, પીએચ મૂલ્યમાં ફેરફાર હોય, માનવ જીવન પર ઘણી વિપરીત અસર જોવા મળી રહી છે। આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થી પોતે નક્કી કરી શકે કે આ પાણી પીવા લાયક છે કે કેમ। તે હેતુથી બોરવેલ, નગરપાલિકાનું પાણી, વરસાદનું પાણી, આરઓનું પાણી, મિનરલ વોટર પાણીના નમૂના લઈને તારીખ 19, 20 અને 21 એમ કુલ 3 દિવસ સુધી પાણીના વિવિધ નમૂનાઓનું પૃથ્થકરણ કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓએ વિવિધ ક્ષારો, પીએચ, ટીડીએસ, કન્ડક્ટિવિટી વિશે માહિતગાર થયા હતા। આ વર્કશોપમાં 20 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો। દરેક વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા। આ સમગ્ર વર્કશોપનું આયોજન કોલેજના રસાયણશાસ્ત્ર વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું। થરાદરી વિભાગ, મોજી સમાજ ટ્રસ્ટ અને યુવા સંગઠનના નવીન હોદ્દેદારોની કરાઈ વરણી। થરાદરી વિભાગ, મોચી સમાજ ટ્રસ્ટ અને યુવા સંગઠનની કારોબારી બેઠક શનિવારના રોજ મહેસાણાના બહુચરાજી ખાતે આવેલ પાટણ મોંઢ મોદી સમાજ ભવન ખાતે યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં મોચી સમાજના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને આ બેઠકમાં સમાજમાં શિક્ષણ વધારવા તેમજ સમાજના રીતિરિવાજોમાં સુધારા લાવવા માટે અને સમાજને સંગઠિત કરવા બાબતની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને વાર્ષિક હિસાબો તપાસવામાં આવ્યા હતા। તે સિવાય નવીન હોદ્દેદારોને નિમણૂક સર્વાનુમતે કરવામાં આવતા થરાદરી વિભાગ મોચી સમાજ ટ્રસ્ટના પ્રમુખ તરીકે તારાચંદભાઈ પરમાર, સુઈગામવાડા અને યુવા સંગઠનના પ્રમુખ તરીકે ધીરજભાઈ એમ પરમાર ધાનેરાવાડાની વરણી કરવામાં આવતા સમાજના દરેક વ્યક્તિએ તેમને અભિનંદન પાઠવ્યા હતા। તેમજ થરાદરી વિભાગ મોચી સમાજ ટ્રસ્ટના નવીન હોદ્દેદારો અધ્યક્ષ તરીકે અરુણભાઈ સુઈકર સુરત તથા પ્રમુખ તારાચંદભાઈ પરમાર સુઈગામ તથા ઉપપ્રમુખ કરસનભાઈ જાદવ દિયોદર, દશરથભાઈ વારણ મહેસાણા, મંત્રી બિપિનભાઈ પરમાર ડિસા, સહમંત્રી જગદીશભાઈ બી વાઘેલા ભાભર, ખજાનચી મનીષભાઈ એમ મોચી થરા, સહ ખજાનચી રમેશભાઈ ચૌહાણ અમદાવાદ તથા ઓડિટર મનહરલાલ પરમાર ડિસા, સહ ઓડિટર પ્રહલાદભાઈ ચૌહાણ થરાદ, મીડિયા કન્વીનર પ્રકાશભાઈ અજાણી અમદાવાદ, કિશોરભાઈ ઓખાજી ચૌહાણ સુરત તથા સમૂહ લગ્ન કન્વીનર કનુભાઈ દશરથભાઈ વાઘેલા હારેજ તથા વહીવટી આનંદભાઈ બાબુલાલને જવાબદારી સોંપવામાં આવી હતી। આ તમામ હોદ્દેદારોને સમાજે સર્વનુમતે નિમણૂક કરી હતી। આ રીતે થરાદરી મોચી સમાજ યુવા સંગઠનની નવીન રચના કરવામાં આવી હતી। અધ્યક્ષ ચેતનભાઈ કેસરાજી વાઘેલા વાવ, પ્રમુખ ધીરજભાઈ મનુભાઈ પરમાર ધાનેરા, મહામંત્રી નીતિનભાઈ વિઠ્ઠલભાઈ ચૌહાણ, ઉપપ્રમુખ કિશોરભાઈ ઓખજી ચૌહાણ સુરત, ખજાનચી હરેશભાઈ જયંતિભાઈ પરમાર થરા, સંગઠન મંત્રી અમૃતભાઈ લીલાધરભાઈ પરમાર સુઈગામ, સહમંત્રી અનિલકુમાર રસિકલાલ ચૌહાણ વાવ, શિક્ષણ મંત્રી બારણ હિતેન્દ્રકુમાર ગોવિંદભાઈ વાવ, એડિટર પરમાર નીતિનભાઈ હરગોવનદાસ પાટણવાળા, આમ યુવા સંગઠનની નવીન રચના કરવામાં આવી હતી અને યુવા સંગઠનના તમામ હોદ્દેદારોની પણ સમાજે સર્વાનુમતે નિમણૂક કરી હતી। આમ તમામ નવીન હોદ્દેદારોની નિમણૂક થવાથી થરાદરી વિભાગ મોચી સમાજના દરેક લોકોએ ખુશી વ્યક્ત કરી હતી। બોલો ભવચર માતાજી, જય જન ક્ષત્રિય મોચી સમાજ કી જય। મંચસ્થ નવીન કારોબારી મંડળના પ્રમુખ રાજનભાઈ, મંત્રી શ્રી બિપિનભાઈ, ઉપપ્રમુખ શ્રી ભજુભાઈ, ઉપપ્રમુખ શ્રી કસનલાલ, આજના અધ્યક્ષ શ્રી ગોવિંદભાઈ બારા સાહેબ, યુવા સંગઠનના અધ્યક્ષ શ્રી અરુણભાઈ સુઈકર સાહેબ અને અમારા યુવા સંગઠનના મંત્રી ધીરજભાઈ તથા મોટા મંડળના અન્ય હોદ્દેદારશ્રીઓ તેમજ યુવા સંગઠનના અત્રે વધારે હોદ્દેદારશ્રીઓ તથા સમાજના સર્વ વડીલો, યુવાનો અને ગામે ગામથી પધારેલા સર્વ સમાજના બંધુજનોને સાદર પ્રણામ।
युवा संगठन की रचना जय पाटण में थी तेरे कोई ऑन पेपर नहीं थे आखो समाज उमटी पड़े तो भाई माहौल आखो अलग एम कई करने धर्मराट हो सज कई नवी प्रगति इच्छी रो जेम एक गाढ़ अंधकार में एक ना ओरडाइन एक दीवो प्रगटे सर्व अजवाणु पथराई जाए एम अमार युवा संगठन मिलया पी अमे पहले एक काम कर अमुक गाम छूटी गया था समाज कोई कारण से अपने कोई नेगेटिविटी बात करवा आया नहीं हमेशा युवा संगठन पॉजिटिविटी में मानी पॉजिटिविटी में रहू है तो अमे जे गाम छूटा पड़ा था पहला अमे गामे गाम ने मुलाकात लई अने आखा गाम ने जोड़ा अने समाज ने एक कर्यो ए युवा संगठने पहलो काम कर्यो पछी भंडोळ तो हतो नहीं कई करवो तो पैसा तो जुए અને મને યાદ છે અમારા તમામ યુવા સંગઠનના હોદ્દેદારો અમારી પહેલી મીટિંગ પણ ભૌતરાજીમાં હતી અમે અહીંયા માતાજીના ધામમાં જ મળીને અમે એજન્ડા નક્કી કર્યો હતો કે આપણે સમાજ માટે શું કરવું તો પહેલું જ મારું કામ ખાસ અમને શિક્ષણનો વધારો છે કારણ કે કોઈ પણ સમાજ શિક્ષિત બનશે તો જ આગળ આવશે આપણે જોયું છે આજે જે રીતે સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધ્યું છે એ સમાજે પ્રગતિના સોપાન સર કરી રહ્યા છે અને ઘણા એવા સમાજો પણ છે કે હજી શિક્ષણની કમી છે એમની પાસે ઘણા રૂપિયા હોવા છતાં પણ પ્રગતિ નથી કરી શકતા અને ખરેખર ધન્યવાદ છે આપણા સમાજને કે આ બાબતમાં અમને ખૂબ સાથ સહકાર મળ્યો નાનો સમાજ હોવા છતાં પણ જેટલી જરૂર તેનાથી વધારે રૂપિયા મળે તેથી ઓછા નથી મળ્યા એટલે મને ગર્વ છે આપણા સમાજ ઉપર નાનો છે પણ કીધું કે કીડી પણ તો અમે પહેલા પહેલું કામ કર્યું અને શિક્ષણનું અમે કામ ઉપાડ્યું અને પહેલા પહેલું તો અમે અમુક કામ એવા કર્યા છે કે અમે જાહેર નથી કર્યા કેટલા એવા વિદ્યાર્થીઓને મદદ કરવા માંગીએ બુક કરી એવા દાતાઓને પણ આપ્યા છે અને આપણે વિદ્યાર્થી નામ પણ જાહેર નથી કર્યું કે આ દાતાઓના નામ જાહેર નથી કર્યા એવા ઘણા વિદ્યાર્થીઓ આગળ ભણીને આગળ સારા એવા એજ્યુકેશનમાં ગયા છે ચોપડા વિતરણનું કામ વિનામૂલ્યે ચોપડા વિતરણ સતત અવિરત આજે પણ ચાલુ છે એના સિવાય આપણા ટ્રસ્ટના 5 વર્ષ પૂરા થતા નવીન હોદ્દેદારોની નિમણૂક કરવાની હતી પણ એ કોઈ અંગત કારણોસર અંગત સ્વાર્થસર અહમ ના ટકરાવને કારણે અમુક લોકો એ નતા કરતા એ પીડું પણ યુવા સંગઠન ઝડપ્યું અને એ પણ મીટિંગ આપણે અહીંયા બહુતરાજી મત કરી હતી અને આજ મંડળની રચનામાં યુવા સંગઠનનો પણ મુખ્ય ફાળો રહ્યો અને આજે પણ હવે પહેલા જેવું નથી કે તું પ્રમુખ હમણાં કીધું ને હિતેશભાઈ કે પ્રમુખ બનાવવા હોય તો આપણે તો કોઈ ઉભા કરવા પડે એટલે હાલો સમાજ કહેવાય ભાઈ ઘણા સમાજમાં પ્રમુખ બનવા માટે આપણા તમે ચલગણી રહ્યા હોય અને આપણે ગોતવા પડે તો હારું ગોતી ને ગોતવાથી હારું મળે હીરો મળે તો ગોતવાથી જ મળે એટલી સારી વસ્તુ ત્યારે ગોતીએ ત્યારે હીરા જ મળે અને હીરા મળે એટલે આજે પણ નવા હીરા ગોતવાના છે હવે અમારી ઉંમર પણ અમુક કેવું રહે કે હવે અમે યુવા સંગઠનના પ્રમુખ તરીકે ના રહી શકીએ અને આમ તો નવા ને ચાન્સ આપવો જ જોઈએ એમ વિસર્જનમાંથી સર્જન થવું જ જોઈએ તો આજે હું આખા સમાજ આગળ અમારા યુવા સંગઠનનું વિસર્જન કરું છું અને નવા તમામ હોદ્દેદારો એવા યુવાનો બને કે અમે જે કામ કરીએ એનાથી પણ એક અતિ સુંદર સારું કામ થાય સમાજ હજી પણ ઘણા શીખરો સર કરે હજી ઘણા ખરા કામ બાકી છે એ કરે હું હંમેશા યુવા સંગઠનની સાથે રહીશ એ વચન આપું છું અસ્તુ જય હિન્દ પત્ર આપણો એક પણ આવેદન પત્ર આ દિવસ સુધી કોઈ જગ્યાએ આપવામાં આવ્યું નથી માત્ર ને માત્ર કોર્ટથી લડવાની પણ કેટલા સમય સુધી એના પાછળ આપણે તાકાત લગાવવી પડશે આ બધું યુવાનોને કરવાની જરૂર છે યુવાનને જાગૃત થવાની જરૂર છે એટલા માટે કહું છું કે આજે યુવા સંગઠનની અંદર એવા યુવાનો આજે ચૂંટાઈને આવો કે સમાજના શિક્ષણ માટે કામ કરીએ સમાજના ભવિષ્યને ઉજળું બનાવીએ અને સમાજને ઉજળું બનાવીએ અને ગમે તેવા પ્રશ્નનો નિકાલ કરીએ આજે અમે સમાજની અંદર પહેલા કેટલા બધા પ્રશ્નો હતા જે અટકૂટ ભાગના અગાઈના લગનના પ્રશ્ન એમાંથી 95% એવા પ્રશ્નોને સોલ્વ કરી દીધા અંડરગ્રાઉન્ડ રહ્યા છે 20-25% જો નથી એવું નથી એમ 75% અમે ઓલ ધ સ્પોર્ટ સોલ્યુશન એના નામ દીધા આ કામ કર્યું છે
એટલા માટે બે હાથ જોડીને આજે સમાજને વિનંતી કરું છું કે ગમે તેવો સામનો કરવો પડે એની ચિંતા ના કરતા અમે પાછળ છીએ, પણ આજે એવા વ્યક્તિઓ ચૂંટીને આવો કે બે ગોયા ઊંચી કરી અને સમાજને આગળ લઈ જવાની કોશિશ કરે અને 4,44,00,000 રૂપિયા ભેગા કરવાની આજે તાકાત બનાવીએ અને મોટું આપણે પણ એક સમાજનું અંદર મોટું છાત્રાલય બનાવીએ. આજે આપણે ભાડે લાવવાની જરૂર ના પડવી જોઈએ, આપણે આપણું પોતાનું હોવું જોઈએ એવી આજે કોશિશ કરીએ અને સતત રહીએ. આજે બહુચર માના સ્થાને બોલો બહુચર માતા કી જય. બસ બીજું તો હવે આમ તો સમાજને જરૂર મુજબ બધું મેં કહી દીધું છે અને હું મારી વાણીને વિરામ આપું. બીજા કોઈ તારાચંદભાઈએ જે વાત કરી ને કે ભાઈ ધાનેરા ખાતે જે સ્નેહ મિલન સમારંભ હતો અને એને પાછળથી જનરલ મીટિંગ અને એમાં નવીન કારોબારીની 2023 સુધીની વર્ણી, આ બધું ઓન રેકોર્ડ છે અને કદાચ તમને ખબર હશે કે 31/8/2019 બહુચરાજી ખાતે જે મીટિંગ હતી એમાં સ્ટે લાયા હતા એવી વાત હતી. એ વખતે ઓફિશિયલ પ્રમુખ કે મંત્રી કોઈ હાજર નતા રહ્યા અને જે સ્ટે લાયા હતા એ સંદર્ભે લાવવામાં આવ્યો હતો કે ભાઈ ઓલરેડી જે મીટિંગ છે એ ધાનેરા ખાતે થઈ ગઈ છે અને એમાં બધી વર્ણીઓ થઈ ગઈ છે. એટલે આ વસ્તુ આપણે કેટલા અંશે વ્યાજબી છે ચલાવીએ. તમામ લોકોને એવું કહેવામાં આવતું હોય કે ભાઈ આ સ્નેહ મિલન છે, જાહેરમાં સ્નેહ મિલન છે અને પાછળથી એને એવી રીતે ફેરવી દેવામાં આવે કે જનરલ મીટિંગ હતી તેમાં નવી વર્ણીઓ થઈ ગઈ છે અને એ બધું ચેરિટી કમિશનરના ટેબલ ઉપર મૂકવામાં આવે છે. એટલે અમારી એલિગેશન એ જ છે કે મીટિંગ કરો તો ઓફિશિયલ કરો અને જાહેરમાં કરો. તમામ વસ્તુ અમારે પારદર્શિતા આપવાની છે. જેમ તારાચંદભાઈએ વાત કરી કે 4,88,000 રૂપિયા અમે બચાવ્યા છે એનો પણ આજે હિસાબના પેમ્પલેટ છે એ પણ સફાઈ દીધા છે અને એ પણ દરેકને આપવામાં આવશે. અને હા, એમાં હું પણ મંત્રી તરીકે ખાતરી આપું છું કે તારાચંદભાઈએ કીધું એમ કોઈ પણ હિસાબનો ફોલ્ટ હોય તો એ ફોલ્ટ માટે અમે જવાબદાર અને બેઠા છીએ અને કોઈ પણ પ્રશ્ન પૂછી શકે છે, અહીંયા પણ પૂછી શકે છે, પાછળથી પણ પૂછી શકે છે. કહેવાય છે કે પોલીસ પ્રજાની રક્ષક છે અને પ્રજાની સેવા કરવી તે પોલીસની ફરજ પણ છે, જેમાં દિયોદર પોલીસે કાંકરેજ તાલુકાના ગુંઠાવડા ગામેથી 3 દિવસ અગાઉ 2 સંતાનોની માતા અસ્થિર મગજ અને બોલી નહીં શકતા ઘરેથી નીકળી ગઈ હતી, જેમાં 2 દિવસ બાદ આ મહિલા દિયોદરના ધનકવાડા રેલવે ફાટક પાસે ફરતી હોવાની જાણ દિયોદર પોલીસને થતાં એસઆઈ રત્નીબેન પટેલ તથા જોશનાબેન દેસાઈ, નર્મદાબેન જોશી, જાલાજી ઠાકોર સ્ટાફ સ્થળ પર પહોંચી મહિલાને દિયોદર પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા હતા, જેમાં દિયોદરના જાગૃત નાગરિક પ્રદીપભાઈ શાહ લાયન્સ ક્લબ પ્રમુખ તેમજ જામાભાઈ પટેલ અને હિતેશભાઈ પુષ્કરને જાણ કરતા સોશિયલ મીડિયાના માધ્યમથી મહિલાની ભાળ મેળવી હતી, જેમાં મહિલાનું નામ રાધાબેન ભરતજી ઠાકોર ગુઠાવડા ગામની હોવાનું અને 2 સંતાનોની માતા હોવાનું સામે આવતા પરિવારજનોને બોલાવી તેમનું મિલન કરાવ્યું હતું, જેમાં પરિવારજનોએ પણ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. દિયોદર પોલીસ સ્ટેશન પીએસઆઈ સાહેબ શ્રી સાથે એમના આસિસ્ટન્ટ રત્નીબેન, જોશનાબેન, ઝાલાજી તમામની કામગીરી જોઈ અને ખરેખર એક આનંદ થયો. એક વિખૂટી પડેલી બેન જામઠા ગામની વતની છે, સમાજમાંથી આવતી હતી અને ધનકવાડા ફાટક પાસેથી મળેલી અને આખી રાત એમને સેવા કરેલી, હોસ્પિટલમાં પણ બતાવેલું અને સોશિયલ મીડિયા દ્વારા પત્રકાર મિત્રો દ્વારા ફોરવર્ડ થતાં એમનો પરિવાર સાથેનું મિલન થયું
एमना परिवार ने मळता त्रणेक दिवस घर थी गुम थयेली हती बेन एमने बे नानी दीकरीओ पण छे अने पई पालनपुर पण अमे ज्यारे सिविल हॉस्पिटल में लई जवा माटेनी व्यवस्था कराई त्यारे पण हितेश भाई पटेल करीने अमारा सेवाभावी माणस छे एमने पण कीधुं के पालनपुर तमे मोकलावी दो अमे एने हॉस्पिटल में जे कामगीरी सेवानी करवानी थती छे ते करावशुं अने आजे फरीथी खरेखर ज्यारे पण जोईए त्यारे पोलीसनी कामगीरीनी लोको निंदा करता हो आजे गौरव थी अमे कही है कि दिवदर पुलिस स्टेशन आखो परिवार स्टाफे एक मिलन कराई अने सराहनीय कामगिरी करी छे तो पुलिस मित्रों ने आ टाइम खूब खूब शुभेच्छा आलू अभिनंदन आलू कि आवी सराहनीय कामगिरी करवा बदल माताजी ना सदा परिवार ऊपर आशीर्वाद वरसता रहे तेवी प्रार्थना। बनासकांठा जिलाना सिरपुर डेममां मात्र 6% जेटलुं ज पाणी बच्युं छे त्यारे पाणी वगर खेडूतो खेती करवा माटे वलखा मांड्या छे। गत चौमासा दरमियान समग्र गुजरातमां डेमो अने तळावो पाणीथी छलकाया छे परंतु हजु पण एक एवो डेम छे जे समग्र चौमासामां पण खाली हतो अने अत्यारे पण खाली छे। बनासकांठानो सीपू डेम खाली खम जोवा मळी रह्यो छे। डेममां मात्र 6% पाणी बच्युं छे अने पाणी न होवાના કારણે ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં નથી આવતું અને કેનાલો પાણી વગર ખાલી ખમ જોવા મળી રહી છે। બનાસકાંઠામાં પાણી એ સૌથી મોટી સમસ્યા છે। જિલ્લામાં જીવાદોરી સમાન 3 ડેમ આવેલા છે, દાંતીવાડા, મુક્તેશ્વર અને સીપુ ડેમ। આમ તો ચોમાસા દરમિયાન સારો વરસાદ આવે અને ડેમ ભરાય એટલે જિલ્લામાં અમુક વિસ્તારમાં કેનાલથી સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે, જ્યારે ગામડાઓમાં પણ પીવાનું પાણી આ ડેમમાંથી આપવામાં આવતું હોય છે। પરંતુ દર ચોમાસાની વાત કરીએ તો ગત ચોમાસામાં વરસાદ તો સારો થયો પરંતુ જે 3 ડેમ હતા તેમાંથી માત્ર 2 ડેમ જ ભરાયા અને 1 ડેમ ખાલી રહ્યો। વરસાદને લઈને ડેમોમાં પાણીની આવક તો થઈ, દાંતીવાડા ડેમ ભરાયો, જ્યારે મુક્તેશ્વર ડેમ પણ પાણીથી ભરાયો હતો, પરંતુ સીપુ ડેમમાં ચોમાસા દરમિયાન પણ માત્ર 12% જ પાણી આવ્યું હતું, એટલે કે 90% જેટલો ડેમ ખાલી રહ્યો હતો। ત્યારે હાલની જો પરિસ્થિતિની વાત કરીએ તો સીપુ ડેમમાં હાલ માત્ર 6% જ પાણી બચ્યું છે। સીપુ ડેમ જ્યારે પાણીથી ભરેલો હતો ત્યારે ડીસાના 25 ગામોને નહેર દ્વારા સિંચાઈ માટે પાણી આપવામાં આવતું હતું, તેમજ ધાનેરાના 80 ગામોને તેમજ ધાનેરાને સિટીને પીવાનું પાણી આ ડેમ દ્વારા પૂરું પાડવામાં આવતું હતું। પરંતુ કમનસીબી એ છે કે અત્યારે આ ડેમમાં પાણી નથી બચ્યું। છેલ્લા 2-3 વર્ષથી ડેમમાં નહીવત પાણીને લઈને ખેડૂતો ને સિંચાઈ માટે પાણી આપવામાં નથી આવી રહ્યું, તેમજ પીવાનું પાણી ગામડાઓનું આપવામાં આવતું હતું એ પણ બંધ કરવામાં આવ્યું છે। જે નહેરો છે તે હાલ ખાલી ખમ દેખાઈ રહી છે। ખેડૂતો આ નહેરોમાં ક્યારે પાણી આવશે તેની રાહ જોઈ રહ્યા છે। સમગ્ર વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યા છે। નહેરો દ્વારા પૂરતું પાણી મળે છે તો જ ખેડૂતો ખેતી કરી શકે તેવી સ્થિતિ સર્જાઈ છે। ભર શિયાળે ડેમ ખાલી હોવાના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે આવનારા સમયમાં ઉનાળો આવે છે અને ત્યારે પણ પાણીની જરૂરિયાત વધી જતી હોય છે। ત્યારે એક તરફ ડેમ ખાલી છે અને ખેતી કરવી મુશ્કેલ બને છે તો બીજી તરફ ઉનાળામાં પણ આનાથી વધારે મુશ્કેલી સર્જાય તેવો ખેડૂતોને ડર સતાવી રહ્યો છે। દાંતીવાડા, પાંથાવાડા સહિતના વિસ્તારોમાં પાણીની એક મોટી સમસ્યા છે। ખેતી માટે ખેડૂતો પાસે પૂરતું પાણી નથી, જમીનના તળ ઊંડા ગયા છે, બોરવેલ ફેલ થઈ રહ્યા છે, ખેડૂતોને પાણી વગર ખેતી કરવી હવે મુશ્કેલ બની છે। સીપુ ડેમ એક મોટો સહારો હતો અને ડેમમાં પાણી ભર્યું રહેવાથી પાણીના તળ ઉપર આવવાની પૂરેપૂરી સંભાવના હતી, પરંતુ છેલ્લા 2-3 વર્ષથી ડેમમાં પણ નહીવત પાણીને લઈને ખેડૂતો મુશ્કેલી વેઠી રહ્યા છે। નહેરો દ્વારા ખેડૂતોને પાણી મળતું હતું અને તે પાણીથી ખેડૂતો ખેતી કરતા હતા, પરંતુ ડેમમાં પાણી ન હોવાના કારણે નહેરો ખાલી ખમ જોવા મળી રહી છે અને ખેડૂતોને પાણી વિના ખેતી કરવી મુશ્કેલ બની છે। ખેડૂતોની માંગ છે કે સીપુ ડેમમાં જો પાણી આવે અને સહારો ચાલુ થાય તો જ ખેડૂતો ખેતી કરી શકે, નહીં તો અત્યારે પાણી વગર ખેડૂતો ખેતી કરવા માટે વલખા મારી રહ્યા છે। સીપુ ડેમમાં પાણી નહીવત છે, ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપી શકાય તેમ નથી, ત્યારે ગત વર્ષથી જ ધાનેરાના ગામડાઓમાં તેમજ ધાનેરા શહેરમાં પણ પીવાનું પાણી આપવાનું બંધ કરવામાં આવ્યું છે। ગત વર્ષથી જ સીપુ ડેમમાંથી સિંચાઈ તેમજ પીવાનું પાણી આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે। જો કે ચોમાસા દરમિયાન દાંતીવાડા ડેમ ભરાતા હવે પાણી પુરવઠા વિભાગ દ્વારા ધાનેરા સિટી અને ધાનેરાના ગામડાઓમાં દાંતીવાડા ડેમમાંથી પીવાના પાણી માટેનું આપવામાં આવે છે। તંત્રએ હાલ પૂરતા તો દાંતીવાડામાંથી પીવાનું પાણી આપવાની સમસ્યા વ્યવસ્થા તો કરી છે, પરંતુ આવનારા સમયમાં એકમાત્ર દાંતીવાડા ડેમ ઉપર કઈ રીતે સમગ્ર વિસ્તારમાં પાણી અપાશે તે પણ એક મોટો પ્રશ્ન છે।
કેમ કે ઉનાળાના સમય પાણીની જરૂરિયાત વધતી જતી હોય છે ત્યારે ખેડૂતોને પીવાનું તેમજ સિંચાઈ માટેનું પૂરતું પાણી દાંતીવાડા ડેમની ઉપર મદાર રાખવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. શિપુ ડેમમાં પાણીની પરિસ્થિતિ ખરાબ છે, અમારી પાણીની પરિસ્થિતિ ખરાબ છે પીવા માટે, ધોરણે પછીને ખેતીને બરાબર, અને સરકારને એવું લાગે તો રમદાનું પાણી નાખે શિપુ ડેમમાં બરાબર, દાંતીવાડા ડેમમાં છે અમારા ડેમમાં પેક કરે. કેટલા સમયથી પાણી નહીં? આમાં તો બે વર્ષથી બે ત્રણ વર્ષથી પાણી જ નહીં બરાબર, અમારે તો કોઈ પીવાની બીવી કોઈ હાલત નહીં, ટોકામ પાણી આવતું એ બંધ થઈ ગયું બરાબર. જી સાહેબ સિઝન આવી હતી બરાબર, ડેમમાં પાણી નથી, સિઝન પાકતી નથી બરાબર બરાબર. ખૂબ પરિસ્થિતિ છે પાણી માટે, તો બહુ પરિસ્થિતિ છે. હાલ નવરા બેડા જ છે પાણી વગર, કે આજુબાજુમાં ભરનું છે એટલી તકલીફ છે પણ આ ડેમ ભરવાનું છે એના કારણથી. કેટલા સમયથી? લગભગ 19 મારે સાહેબ પાણી નથી, દિવસ સિપુ ડેમમાં જયા પાણી નથી પીવાનું, પાણી પણ નહીં આવતું, કેનાલ ખારી ખમ છે, ઢોર પરિસ્થિતિ મારી ખરાબ છે, પાણી ભરાય ને તો સારું છે, મારી ખેતીવાડી બીજી પશુપાલક ને સારું મળે, પણ પાણી પીવાનું નહીં, ત્રણ વર્ષથી પાણી પૂરે છે ડેમ સિપુ ડેમ બરોબર, ત્રણ વર્ષ થઈ ગયા પણ પાણી નહીં, પીવાનું પાણી નહીં, આ તો દાંતીવાડા ડેમનું પાણી આવે પીવા, અમે બહુ તકલીફ છે અમારે, કે સરકાર આ પાણી આપે તો સારું છે. મસરૂભાઈ જીવરાજભાઈ પંજાબથી મોટી મોવડી. પાણીની પરિસ્થિતિ તો સિપુ ડેમ ખાલી પડ્યો છે, નહેરે પણ ખાલી પડે છે, સૂકી પડી છે એકદમ, અને પાણી માટે ખેડૂતોને પૂરેપૂરી તકલીફ છે ખરી ખરી, અને દાંતીવાડામાં પાણી સમજો કે છે પણ અહીંયા સિપુ ડેમમાં નથી, તો મને એવું લાગે કે નર્મદા નહેરનું પાણી સિપુ ડેમમાં નાખે તો ખેડૂતને બહુ લાભ મળે. હા, મારી તો એ સરકારને તરફથી વિનંતી છે. શું નામ? પૂનમાભાઈ પ્રજાપત. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં પાલનપુર તાલુકા ખાતે અખિલ ભારતીય આંજણા સમાજની 8મી કારોબારી બેઠક યોજાઈ. પાલનપુર તાલુકાના લાલાવાડા ખાતે અખિલ ભારતીય આંજણા સમાજની 8મી કારોબારી બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ હાજરી આપી હતી, જ્યારે પંજાબ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, ઓડિશા, કર્ણાટક સહિતના રાજ્યોમાંથી પણ ચૌધરી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. બનાસકાંઠામાં શક્તિપીઠ અર્બુદાધામ ખાતે અર્બુદા મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે, જેને અનુલક્ષીને સમસ્ત ભારતીય આંજણા ચૌધરી સમાજની કારોબારી બેઠક યોજાઈ હતી, જેમાં સમાજના બાળકોના શિક્ષણ પર ખાસ કરીને ભાર મુકાયો હતો. શિક્ષણનો વ્યાપ વધે, સમાજના દીકરા દીકરી શિક્ષણમાં પછાત ન રહે તે હેતુ પર ભાર મૂકવામાં આવ્યો હતો. સાથે સાથે ચૌધરી સમાજની મહાસભાએ શંકરભાઈ ચૌધરીને અધ્યક્ષ બનાવવા બદલ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ અને સીઆર પાટીલનો આભાર માનવાનો ઠરાવ પણ કર્યો હતો. સમગ્ર દેશમાં સમાજ શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે ચિંતા કરવામાં આવી હતી. સમાજ વ્યસન મુક્ત થાય, કુરિવાજો દૂર થાય તે માટે આગેવાનોએ લોકોને અપીલ કરી હતી. અખિલ આંજણા મહાસભાના પ્રમુખ વીરજીભાઈ જુડાળ એ દેશભરમાંથી આવેલ આગેવાનોનો આભાર માન્યો હતો. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આંજણા સમાજની કારોબારી બેઠકમાં હાજરી આપી હતી અને ખાસ કરીને શંકરભાઈ ચૌધરીએ સમાજમાં વ્યસન મુક્તિ પર ભાર મૂક્યો હતો અને સમાજમાંથી વ્યસનને નાબૂદ કરવાની હાકલ કરી હતી. જોકે તેઓએ આ શરૂઆત રાજનેતાઓ દ્વારા થાય તેવું સૂચન કર્યું હતું અને રાજનેતાઓને પહેલ કરવાની અપીલ પણ કરી હતી. આજે તારીખ 22 જાન્યુઆરી 2023 આઠમી અમારી કારોબારી અખિલ ભારતીય આંજણા સમાજની હતી પાલનપુર ખાતે. એમાં સમાજે શિક્ષણ માટે ખૂબ જ ચિંતન કર્યું અને સમાજનું ધ્યેય ખૂબ ઊંચા હોદ્દા પર સમાજના બાળકો જાય એ માટે એને જે ભૂમિકા ભજવી એનો આખો ચિતાર આપવામાં આવ્યો. આ સમાજના બાળકો આઈએસ આઈપીએસ બને એ માટે મહાસભા તરફથી 1-1 લાખ રૂપિયાનું એમને યોગદાન પણ આપવામાં આવે છે અને વધુમાં વધુ બાળકો આનો લાભ લે અને સમાજના એક ઉજ્જવળ ભવિષ્ય માટે આ બાળકો આગળ આવી અને એમાં ઉત્તીર્ણ થાય એવી ચર્ચા કરી અને એના માટે સમાજે પૂરી શુભેચ્છા પાઠવી. આ સાથે સાથે આજે અમારા સમાજના ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ ને અધ્યક્ષ તરીકે બિરાજમાન કરવામાં આવે છે, ત્યારે એ પક્ષના મોવડીઓ
आदरणीय श्री नरेन्द्र भाई, आदरणीय श्री अमित भाई शाह साहेब, आदरणीय श्री पाटिल साहेब, ए बधा ने अमे अहींथी ठराव करी अने ए एना माटे अमे खूब खूब एमनो आभार मान्यो छे। ए सिवाय श्री आदरणीय हरिभी साहेबे जे प्रस्ताव मूक्यो हतो, हरिभी शेठ साहेबे, के सेंट्रलमां पण अमाने जे अमारा बे एमपी छे एमांथी मिनिस्ट्रीमां पण एमनो समावेश थाय ए माटेनो पण एक प्रस्ताव करवामां आव्यो, अने बीजो प्रस्ताव सेंट्रलमां ओबीसीमां समाजनो अंदर इन्क्लूड थाय, अंदर उमेराय ए माटेनो प्रस्ताव करवामां आव्यो। समाजे खूब ज चिंतन करी समाज આગળ વધે અને વ્યસન મુક્ત બની અને આ દેશમાં એક સારી એવી ક્રાંતિમાં સહભાગી બને સમાજ, એ માટે ખૂબ જ ચિંતન કરવામાં આવ્યું અને ખૂબ એની ચર્ચા કરવામાં આવી। અખિલ ભારતીય આજના સમાજ મહાસભાની એ આઠમી બેઠક આજ પાલનપુરમાં સંપન્ન હોઈ। ઇસ બેઠકમાં પૂરે સમાજને મિલકર કે હમારે સમાજ કે બચ્ચોં કો ભવિષ્ય અચ્છા કેસે હો, ઉસકે લિયે શિક્ષા उच्च स्तर की कैसे दी जाए और कहाँ उनको कोचिंग दी जाए, कहाँ उनकी मदद की जाए, इस पर चिंतन हुआ। इस चिंतन में समाज के समस्त राजनीतिक नेता, पदाधिकारीगण, जनता और बामाशाह इसमें सम्मिलित हुए और सभी ने इस बात पे हर संभव सहयोग देने हेतु आश्वासन किया। पालनपुर खाते श्री बाणा बहुचर आनंद गरबा मंडल द्वारा सर्वप्रथम बार આનંદ ગરબાની 12 કલાકની અખંડ મહાધૂનનો પ્રથમ વર્ષમાં મંગલ પ્રવેશ સાથે પાટોત્સવ નિમિત્તે આયોજિત 12 કલાકની અખંડ મહાધૂન પ્રસંગે અલગ અલગ 40 જેટલા આનંદ ગરબા મંડળો જોડાયા હતા। પાલનપુરના શ્રી વાડા બહુચર આનંદ ગરબા મંડળના રમાબેન વૈષ્ણવે જણાવ્યું હતું કે પાલનપુરમાં સૌ પ્રથમ વખત આયોજિત 12 કલાકની અખંડ મહાધૂનમાં આનંદ ગરબા મંડળની બહેનો આનંદ અને ઉત્સાહ સાથે જોડાઈ છે અને દિવસ દરમિયાન પોતાના ગરબા રજૂ કરી ભક્તિમય કાર્યક્રમો યોજાશે, જેઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવશે। ભક્તજન દીપકભાઈ નાયકે જણાવ્યું હતું કે શ્રી વાડા બહુચર આનંદ ગરબા મંડળના રમાબેન વૈષ્ણવ સહિતની બહેનો દ્વારા છેલ્લા 17 વર્ષથી આનંદના ગરબા યોજી જે કંઈ પણ આવક પ્રાપ્ત થઈ છે તેના થકી આવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે કારણે ભક્તજનો બિરદાવી રહ્યા છે। વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો એક વાયરલ વિડિયો સામે આવ્યો છે, જેમાં શંકરભાઈ ચૌધરીના આકરા તીરો જોઈ શકાય છે, ત્યારે ડીએમ ન્યૂઝ વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો વાયરલ વિડિયો સામે આવ્યો છે ત્યારે ડીએમ ન્યૂઝ આ વાયરલ વિડિયોની પુષ્ટિ કરતું નથી। વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના આકરા તેવર સામે આવ્યા છે। થરાદના દુધવામાં મત વિસ્તારની મુલાકાત અને આભાર દર્શન કરવા દરમિયાન શંકરભાઈ ચૌધરીએ તોફાની તત્વોને ચીમકી આપી, કોઈ પણ અસામાજિક તત્વ દ્વારા આગેવાન કાર્યકર્તા કે પછી પ્રજાને તકલીફ પાડી તો કાયદો કાયદાનું કામ કરશે, જો પ્રેમ અને લાગણી રાખશે તેના માટે 4 વખત નમીશ, તેમ જણાવતા શંકરભાઈ ચૌધરી, અને જો કોઈ દાંડાઈ કરશે તો તેને તેની જ ભાષામાં જવાબ કાયદો આપશે, અનેક ખોટા અખતરા કરનારા ભૂલથી પણ અખતરા ન કરે, ભૂલથી પણ નહીં, બાકી જો અખતરો કરે તો જેમ માખી કરે તો મધપૂડાને પણ અસર કરે તે જોઈ લેજો, હું આ બધું ધ્યાન પણ રાખીશ અને હિસાબ પણ રાખીશ, તેમ શંકરભાઈ ચૌધરીએ વધુમાં ઉમેર્યું હતું। વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી મત વિસ્તારની મુલાકાત દરમિયાન તોફાની તત્વોને શાંત ઠેકાણે લાવવા નિવેદન આપ્યું હતું। કે અહીંયા કોઈ પણ આગેવાન કાર્યકર્તાને પ્રજાને કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડી તો પછી કાયદો કાયદાનું કામ કરશે, આ વાત મારે કહેવી પડે એટલા માટે બધાની હાજરીમાં કહું છું, અને સ્વભાવ અને ઇતિહાસ બધું બધાએ સમજી જવું પડે, ઇતિહાસે જોઈ લેવો પડે અને સ્વભાવે સમજવો પડે, જે પ્રેમ અને લાગણી રાખશે એના માટે 4 વખત નમવાની તૈયારી, પણ કોઈ કહે કે ના દાંડાઈનો ભાવ હશે તો જેનો જે હોય એનો જવાબ એ રીતે જ કાયદો આપે છે, એટલે આ બાબત જે સમજતા ના હોય એ લોકો સમજી અને આગળ વધે, અને ખોટા અખતરા કરવાનું કોઈ ક્યારેય અખતરો ન કરે, ભૂલથી બાકી કરડે તો પછી મત સુધીને તકલીફ પડે, આ સમજતા હશે બધા, કોઈ બાકી કરડી જાય તો મત સુધી બધાને તકલીફ પડે, તો આ બાબત બધા જરા જોઈ વિચારીને બધા કામ કરે એટલી વાત પણ મારે કરવાની હતી, એટલે બધાની હાજરી મારે હું પ્રેમ અને લાગણીથી તમને બધાને આભાર માનવા માટે તમારો આવ્યો છું,
परंतु आ बाबत पर मने लागे के मारे दुधवा गाम मां थोड़ी केवी पड़े एवं लाग्यु एटला माटे कहू छू अने मु ध्यान पण राखीश अने हिसाब पण राखीश। ખૂબ પ્રેમથી તમે બધાએ ખૂબ મને લાગણી આપી, પ્રેમ આપ્યો। ધારીના નગરપાલિકાની બેદરકારીના કારણે પાલિકા કચેરીમાં અંધાર પર છવાતા જનરેટર લગાવીને કચેરીની લાઈટ ચાલુ કરવામાં આવી છે। ધાનેરા પાલિકામાં કરોડોની ગ્રાન્ટ આવે છે તો પાલિકા નગરજનો પાસેથી મોટો વેરો પણ ઉઘરાવે છે, તો પણ છેલ્લા કેટલાય વર્ષોથી પાલિકા વીજ કંપનીને લાઇટ બિલ પૂરું ભરતી નથી, જેના કારણે ધાનેરા નગરપાલિકાનું 2.60 કરોડ રૂપિયાનું લાઇટ બિલ ચઢી જતા અને અનેક વાર વીજ કંપનીએ નોટિસો આપવા છતાં પાલિકા દ્વારા લાઇટ બિલ ન ભરાતા આખરે વીજ કંપનીએ 2 દિવસ પહેલા ધાનેરા નગરપાલિકાની કચેરીનું લાઇટ બિલ કાપી દીધું છે, જેને લઈને પાલિકાની કચેરીમાં અંધાર પડ છવાયો હતો। તો બીજી બાજુ આજે સોમવાર હોવાથી અનેક અરજદારો પોતાના વિવિધ કામોને લઈને પાલિકા કચેરીએ પહોંચ્યા છે, જેમાં પાલિકામાં કોઈ જ કર્મચારીઓ કે અધિકારીઓ ન હોવાથી અરજદારો પણ અટવાયા હતા। જો લાઇટ બિલ નહીં ભરે તો હાલ પાલિકા કચેરીનું વીજ કનેક્શન કપાયું છે, પણ આવનાર દિવસોમાં સ્ટ્રીટ લાઇટ અને પાણીના બોરનું કનેક્શન પણ કપાઈ જશે, તો લોકો મુશ્કેલીમાં મુકાઈ જશે। ધાનેરા નગરપાલિકા દ્વારા અત્યારે તો જનરેટર લગાવીને નગરપાલિકાની ઓફિસની લાઇટો ચાલુ કરવામાં આવી છે અને અરજદારના કામો થઈ રહ્યા છે। તો નગરપાલિકા ચીફ ઓફિસર રોડાભાઈ રબારીનું માનીએ તો UGVCL દ્વારા 7 દિવસમાં વીજ કનેક્શન કાપવાની નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ તે જ દિવસે વીજ કનેક્શન કાપી દેવામાં આવ્યું હતું। તો બીજી તરફ ધાનેરા નગરપાલિકા પ્રમુખ કમળાબેન નાહીએ જણાવ્યું હતું કે જે લાઇટ બિલ 2.60 કરોડ છે તે જૂનું છે અને આ વર્ષમાં જેટલું લાઇટ બિલ આવ્યું હતું તેના કરતાં પણ વધુ લાઇટ બિલ ભરવામાં આવ્યું છે। આ એક જ વર્ષની અંદર 1.25 કરોડનું લાઇટ બિલ ભરવામાં આવ્યું છે અને તેમણે આક્ષેપ પણ લગાવ્યો હતો કે ધાનેરા નગરપાલિકાએ કોંગ્રેસ શાસિત હોવાથી તેમને રાજ્ય સરકાર દ્વારા હેરાન કરવામાં આવે છે। ધાનેરા નગરપાલિકાના સત્તાધીશો અને નગરપાલિકાના કર્મચારીઓની બેદરકારીના ભોગ લોકો બની રહ્યા છે। ભાજપ અને કોંગ્રેસની બોડીઓમાં લાઇટ બિલ કપવાના અનેક બનાવો અગાઉ પણ સામે આવ્યા છે। હવે જોવાનું એ રહે છે કે ક્યારે નગરપાલિકાનું લાઇટ કનેક્શન જોડવામાં આવે છે, તે તો આવનાર સમય જ બતાવશે। નહીં, હા, શનિવારે કાપ્યું છે એમને, 7 દિવસની અમને નોટિસ આપી હતી, પરંતુ નોટિસ અમને મળી એના એકાદ કલાકમાં કપાઈ ગયું। ખરેખર તો એમણે 7 દિવસ વેઇટ કરવા જેવી હતી અને અમે એમને લેખિત પણ આપેલું હતું, બાંયધરી પણ આપેલી હતી કે માર્ચ સુધીમાં અમે જેટલું ક્લિયર થશે એટલું કરી આપશું, પણ ખબર નહીં કોઈ ઉપરથી કદાચ પ્રેશર હોય કે વીજ બિલ વધારે બાકી હતું એવા કારણસર કપાઈ હોઈ શકે, પણ કમસે કમ અમને 7 દિવસ વેઇટ કરવા જોઈતી હતી, કારણ કે આ તો નગરપાલિકા જાહેર સંસ્થા છે અને પબ્લિકના પબ્લિક જીવનને લગતી તમામ મુશ્કેલીઓ વધી જાય એના માટે કરીને એમને કમસે કમ ઇન્ફોર્મ કર્યા પછી અઠવાડિયું વેઇટ કરવા જેવી હતી। એમાં એવું છે કે આ વર્ષે અમે સ્ટ્રીટ લાઇટનું અમારે લગભગ 3 થી 3.5 લાખ દર મહિને બિલ આવે છે અને પમ્પિંગ સ્ટેશનનું 1 લાખ આજુબાજુનું આવે, એટલે સ્ટ્રીટ લાઇટના તમામ બિલો આજ સુધીના 0 થઈ ગયા છે। નગરપાલિકા કચેરીનું બિલ પણ અત્યાર સુધી 0 થઈ ગયું છે, માત્ર ને માત્ર વોટર વર્ક્સના બિલો બાકી છે અને વોટર વર્ક્સના બિલો બાકી રહેવાનું એકમાત્ર કારણ એવું હતું કે દર મહિને આપણે નગરપાલિકાના 13 થી 15 બોર ચાલુ રહે અને આપને બધાને ખબર જ હશે કે છેલ્લા 4-1 વર્ષથી ધાનેરા વિસ્તારમાં પાણીના તળ બહુ ઊંડા જવાથી લગભગ 700-800 ફૂટથી આપણે પાણી ખેંચતા હોઈએ અને આટલા ઊંડેથી પાણી ખેંચવા માટે લગભગ 70-75ની મોટરથી પાણી ખેંચવું પડતું હોય છે અને એના માટે કરીને આપણો વીજ વપરાશ વધી જતો હોય છે ને, પણ લોકોને આપણને પાણીની કોઈ તકલીફ પડવા દીધી નથી, તો લોકોની સુખાકારી માટે કરીને આપણું બિલ બાકી રહી ગયું છે। કેટલા વર્ષોનું આ બિલ બાકી છે? લગભગ થોડું કરતાં છેલ્લા 3-1 વર્ષનું બિલ બાકી છે। તો હવે હાલાકીનો અંત ક્યારે? હજુ આના માટે અમે UGVCL ના એક્સચેન્જ સાહેબને પણ રૂબરૂ મળેલા હતા, એમને લેખિત બાંયધરી આપવાનું કીધું, તો અમે બાંયધરી પણ આપેલી હતી, કારણ કે દર મહિને 20-1 લાખ જો વોટર વર્ક્સનું બિલ આવે તો એ ગણવા જઈએ તો દર વર્ષે 2.40 કરોડ જેવું બિલ વોટર વર્ક્સનું થાય, એની સામે નગરપાલિકા વધીને 1 કરોડ જેવું ભરી શકે તો 1.5 કરોડ જેવું વધારાનું ચડી જતું હોય છે, એના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે। વધુમાં આની વ્યવસ્થા તરીકે અમે શોપિંગની હરાજીમાંથી પણ પૈસા ભરવાની અમને બાંયધરી આપી છે અને હરાજી માટેની મંજૂરી અમે પ્રાદેશિક કમિશનર કચેરી મંજૂરી માંગેલી છે, એની તારીખ અમને મળેલ નથી હજી।
અગવડતા ના પડે માટે જનરેટર અત્યારે અડધો કલાકમાં અમે ચાલુ કરી દેવાના છીએ, એટલે પબ્લિક ને નહીવત તકલીફ પડે એવી તમામ પ્રયાસો અમે કરી રહ્યા છીએ. લાઇટ બિલ કોરોના સમયનું, કોરોના પહેલાનું લાઇટ બિલ બાકી હતું, અને જ્યારે ભાજપની સત્તા હતી ત્યારનું લાઇટ બિલ બાકી હતું, અને અત્યારે કોંગ્રેસની સત્તા છે ધાનેરા નગરપાલિકામાં, તો અમને હેરાન કરે છે, હેરાન કરી અને અમારા ઉપર ખોટા આરોપો લગાવી અને અમને ભ્રષ્ટાચારના આરોપો લગાવે છે અને લાઇટ બિલ કાપવામાં આવી છે. અમે અત્યારે 12 મહિનાથી જ નગરપાલિકાના પ્રમુખ છીએ, તો અમે 40% લાઇટ બિલ ભરેલું છે, અને અગાઉ પણ ભાજપની સત્તા હતી 12 મહિના પહેલાં કિરણબેન સોની કરીને બેન હતા પ્રમુખમાં, ત્યારે પણ લાઇટ કપાણી હતી, અને અગાઉ પણ કેટલી વાર લાઇટ કપાણી છે. બેન, ભાજપ કોંગ્રેસના ઝઘડામાં હવે જે વીજ કનેક્શન છે તે કપાઈ રહ્યું છે, શહેરીજનોને હાલાકી ભોગવવી પડી રહી છે, શું આનો કોઈ અંત આવશે કે કેમ? શહેરીજનો ખૂબ જ હેરાન પરેશાન થાય છે, એમના કામો બધા અટવાઈ ગયા છે, તો તાત્કાલિક લાઇટ બિલ ભરવા. છેલ્લા 12 મહિના તમે જો કેટલું લાઇટ બિલ ભર્યું છે અને હવે શું લાઇટ બિલ ભરાશે કે કેમ, લાઇટ બિલ કોઈ વાતચીત ચાલુ છે કંપની જોડે? કંપની જોડે વાતચીત ચાલુ છે અને અત્યારે 1.25 કરોડ જેવું લાઇટ બિલ ભરાઈ ગયું છે. તો હવે લાઇટ આવશે કે કેમ? લાઇટ ભરશો તો આવશે. કામગીરી હમણાં જનરેટર દ્વારા કરીશું. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર જોર્જી ફિફ્થ ક્લબ પાસે રહેતા 10 જેટલા શ્રમજીવી પરિવારોને રજૂઆત કરી છે. 50 વર્ષથી આ શ્રમજીવી પરિવારો પોતાના બાળકો સાથે અહીં રહે છે. શ્રમજીવી લોકો અને ગર્ભવતી મહિલાએ પણ પાલિકાને રજૂઆત કરી છે. શ્રમજીવી લોકોનું કહેવું છે કે તેઓ રહે છે ત્યાં દબાણ નથી, ચાલવાનો રસ્તો પણ છે. બાળકો સરસમાન અને પરિવારને ક્યાં લઈ જવું તેની ચિંતા સાથે પાલિકામાં રજૂઆત કરી છે. આ સમજી પરિવારોના મકાન હટાવાશે તો આપઘાત કરી લેવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. મારું નામ મહેન્દ્ર કુમાર ચાવલા છે, હું જિલ્લા જેલ સામેથી આવું છું. છેલ્લા અમે તથા અમારા બીજા આજુબાજુના પડોશી 60-70 વર્ષથી જગ્યા ઉપર રહે છે. અથવા અમુક 4 દિવસ અગાઉ પહેલાં નગરપાલિકા દ્વારા એક નોટિસ આપવામાં આવી છે કે 3 દિવસમાં આ બધા મકાન જે રહે છે એમને ખાલી કરો. હવે 3 દિવસના નોટિસ આપતા પહેલાં નગરપાલિકાએ કોઈ અમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપી નથી, બરાબર. અમુક બૈરાઓ છે, અમુક જૂના ઘરડા માણસો ચાલી શકતા નથી, 3 દિવસમાં એમને ક્યાં લઈ જવું? અમુક બૈરાઓ પ્રેગ્નેન્ટ છે, 3 દિવસમાં એમને રહેવાની ક્યાં વ્યવસ્થા કરવી, બરાબર. આગળ જ્યારે બી સીએમના કે પીએમના પ્રોગ્રામો થયેલા છે એ ટાઈમે અમે 7 સરકાર નગરપાલિકાને પૂરેપૂરો આપેલો છે. એમને જેટલી જગ્યા જોઈએ છે ગાડીઓ માટે, પાર્કિંગ માટે, એટલી અમે વ્યવસ્થા કરી આપવામાં આપી છે. અને અગાઉ પણ અત્યારે પણ અમે તૈયાર છીએ, એગ્રી છીએ, એમને જેટલી જગ્યા જોઈએ છે એટલો રસ્તો અમે ખુલ્લો કરી આપ્યો છે, બરાબર. હવે આ ધાર્મિક પ્રોગ્રામને લઈને મકાન ખાલી કરવાની, મકાન તોડી પાડવાની બિલકુલ ઉચિત નથી. અમને કાં તો વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો રહેવા માટે, બરાબર. કાં તો અમારા જે મકાન છે યથાસ્થિત સ્થિતિમાં છે એમને ત્યાં જ રહેવા દો. બાકી જે રોડ માટે જેટલી જગ્યા જોઈએ છે અમે આપવા તૈયાર છીએ, પહેલાં અગાઉ પણ આપેલી છે અને અત્યારે પણ આપી છે. એવી અમારી પ્રાર્થના છે કે એકવાર નગરપાલિકા કલેક્ટર સાહેબ સ્થળ ઉપર આવી પોતે નિરીક્ષણ કરી અને પછી કોઈ બી પગલું લે જેથી અમારા મકાનો બચી જાય. બાકી ઇતિહાસ ગવા છે કે ગરીબોના મકાન પાડીને આ સુધી કોઈ માતાજી ખુશ થયા નથી. ધાર્મિક પ્રોગ્રામ છે, અમે 7 સરકારો આપવા તૈયાર છીએ, અગાઉ પણ આપેલો છે. તો અમારી એટલી પ્રાર્થના છે કે એકવાર નિરીક્ષણ આવી કરી જવું. સુનો, મારું નામ મહેન્દ્ર કુમાર, અમારે સબજેલ બિલ્ડિંગ સામે મેં રહું છું. મારું નામ બસંતીબેન છે. ઓર અમારે ઘર પાડવામાં આવ્યા છે તો 3 દાડામાં મને કીધો કે તમે ખાલી કરી દો. અમે 3 દાડામાં અમે મજૂરી કરવું કે અમે 8મો મહિનો મારે જાય છે. ઓર નેનો મારો બાળક છે, ઓર નેનો બાળક 2 બાળક છે મારા નાના નાના. તો અમે 2 બાળકોને મેં ઘરે રાખવું કે મેં ઘર ખાલી કરવું કે મેં જો જાઉં મજૂરી કરીને મેં ખાવશું, મારા કેડે કોઈ આધાર નહીં.
और मैं अमे आठमो महीनो में जाए मैं भाड़े रही के मैं मजूरी करूँ के मैं डिलीवरी कराईश तो मैं एवं रीते मैं मतलब कि मैं शूँ करूँ शू आप एवं रीते तीन दाड़ों में मैंने कीधो सो कि आप खाली करो मैं इन मैं खासी बता बदा भेगा थी अमे बदा मजूरिया मणसो सो बदा घरे कोई हाजर रहता नहीं और बदा मजूरी करी से और मैं चार करोड़ों ठीकड़ा घसे मजूरी करूँ सो बेन और मैं मतलब मारा कहवा कि आप तीन दाड़ों में आप कीधो सो के खाली कर दिए तो अमे तीन दाड़ों में क्यों जाइए और मैं प्रेग्नेंट छू आठमो महीने और मार आगे आगे पीछे कोई नहीं मैं छोकरों ने मजूरी चार घरों में पूरा करूँ छू तो आप एवं रीते करो तो पास मैं शूँ करीश मैं चार घरों कर मुझे छोकरों ने खवड़ाईश या कैसे मैं भाड़ो भरूँ और सब जन मैं भाड़ो के भरो मजूरी करो सो साहब और एवं रीते करशो तो मैं मारे झेर खाई मरी जाइस मारे छोकरो हमें और आप एवं मतलब आप कर सको आप मेरे करो कि आप मार दिया देखो कि मैं खाली घर में मैं खाली नहीं करी से શું કરશો અમે અમે ચ્યો જઈએ બધા નાના નાના બાળક છે ઓર એક તો મારી બહુરી ડિલિવરી છે આવી છે હાલ અમે બે દિવસ બે મહિનાનો છોકરો આવ્યો છે તો એ ક્યો જશે બહુ આપ કહીએ આપ એવી રીતે દો દિનોમાં આઈને કહી દે કે ખાલી કરો છો તો અમે આપને જગ્યા હાલી દીધી સાહેબ આપને જગ્યા ખૂબ ફૂલ હાલી દીધી આપ આવીને જોઈ લઈએ એક વાર ઓર ફિર આપ વિચાર કરો સાહેબ હા મારું નામ કનુભાઈ છે અમે સબજેલની સામે બધા પરિવાર સાથે રહીએ છીએ વર્ષોથી લગભગ 60-70 વર્ષથી હવે અચાનક જ શનિવારે લોકો નોટિસ આપી ગયા કે તમે મકાન ખાલી કરી દો એમનો કોઈ પ્રોગ્રામ છે તો મકાન ખાલી કરી દો મકાન ખાલી કરવા અમે જઈએ ક્યાં પરિવાર સાથે નાના નાના છોકરા છે લેડીઝો છે અમુક એક બે પ્રેગ્નન્ટ છે અમે લઈને ક્યાં જઈએ આવી રીતે તો અમને ખુલ્લી ધમકી જ આપી અમને કે તમે મકાન ખાલી કરી દો હવે અમે ક્યાં જઈએ અમે રજૂઆત માટે અહીંયા બે જોડે આવ્યા છીએ અહીંયા તમને રજૂઆત કરી હવે અમારે શું કરવું છે અમે જો ગાંધી માર્ગે બી ચાલવા તૈયાર છીએ અને ભગતસિંહના માર્ગે બી ચાલવા તૈયાર છીએ અને મહેરબાની જો અમને અમારું મકાન ત્યાં રહેવા દેતો બીજું અમે હવે અમને શું કહીએ કે વૈકલ્પિક અમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા બી નથી કરી કે ચાલો તમને આ મકાન હટાવીને તમે ત્યાં બીજે તમને શિફ્ટ કરીએ થોડા દિવસ માટે બી એવું નહીં ડાયરેક્ટ સીધા જ કે ખાલી કરી નાખો ખાલી કરીને તમારે જવું ક્યાં એના કરતાં કે સમાજને કોઈ એ લોકોના સમાજને કે બધાને એક ભેગું ઝેર લાવીને આપી દે એટલે પટી જાય એમનો કોઈ રસ્તો જ ના આવે કે ચાલો ભાઈ બધા પતી ગયા એટલે અમને કોઈ જરૂર ના પડે કોઈ ખાલી કરવાની સાહેબ અમારે ઘર ભાડવામાં આવ્યા અમારે નાના નાના છોકરા મજૂરી માણસ અમે ક્યાં જઈએ અને જો સાહેબ અમારે ઘર ભાડશે તો અમે ઝેર પીને મરી ગયા કેમ ઘર ભાડવાનો વાયદો ઘર ભાડે દબણ સાહેબ કીધું અમારે નગરપાલિકા વાળા એમ કીધું કે નોટિસ આલી સાહેબ અમારે કે ઘર પાડી દો કેના સમયથી રહો છો અમે 60 વર્ષથી રહીએ સાહેબ સુનો મારો નંબર મેલાબેન વાકેલે ઓકે સુરજ વાત છે અમે 30-40 વર્ષથી એક હરખા અહીંયા રહીએ છીએ અને મજૂરિયા માણસ છીએ મજૂરી કરીને પેટ ભરીએ છીએ હવે અત્યારે લોટેશું આલી ત્રણ દાડાની અમને શનિવારની હાડા પહોંચે અમને લોટેશું આલી હવે અમારે કે ત્રણ દાડામાં તમે આ ખાલી કરો ને તમારું ઘર પાડવામાં આવશે બધા હવે અમારે ત્રણ દાડામાં અમારે જાવું કી બાજુ કહો હવે એનો રસ્તો શું હવે અમે એને એમ કીધું કે અમારે અમૃતા માતાનું વરઘોડો હડાડવાનો છે પણ વરઘોડો હડાડવાનો હોય તો અમે તમને રસ્તો કરી આપે કીધું તો રસ્તો અમે કીધો 20 ફૂટનો તો કરેલો હતો પણ તો સત્તા 5 ફૂટ અમે વધારે અને અમારે સાપરા ઉભા રહે તો એટલો જ જોવે છે અમારે કોઈ જમીન અમારે જોતી નથી ભલે 15 ફળાથી નેરડિયા દાતા અમારે એક સાપરા ઉભા રાખવા છે બસ નોટિસ કોને આપી નોટિસ હોય નગરપાલિકાએ Oh,